હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું લીલા વટાણાના ઢોકળા અને સાથે ખાવા માટે લીલા લસણની ગ્રીન ચટણી. તો ફ્રેન્ડ્સ, આજે ઢોકળા બનાવ્યા છે ને એમાં નથી તમારે દાળ ચોખા પલાળવા, નથી આથો લેવો કે નથી વધારાની કોઈ મહેનત. ટેસ્ટીની સાથે આ ઢોકળા ખૂબ જ હેલ્ધી પણ બને છે અને બનાવવાનો સમય માત્ર 10 મિનિટ. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. ચાલો બનાવીએ શિયાળા સ્પેશિયલ લીલા વટાણાના ઢોકળા અને સાથે લીલા લસણની ચટણી. તો અત્યારે માર્કેટમાં પુષ્કળ પ્રમાણમાં લીલા વટાણા આવે છે અને ફ્રેન્ડ્સ, તમે બધા જાણો જ છો કે લીલા વટાણા અઢળક ફાયદા સાથે હોય છે. તો અત્યારે આપણે લીલા વટાણાના ઢોકળા બનાવવાના છે. તો એના માટે અહીંયા મેં 1 વાટકી તાજા ફ્રેશ લીલા વટાણા લીધા છે. તો ઘરમાં રહેલ કોઈ કપ કે વાટકી સેટ કરી લેવાનો. તો અત્યારે આપણે 1 વાટકી લીલા વટાણા લીધા છે. તો વટાણા આપણે છે ને મિક્સર જારમાં ઉમેરી દઈશું. વટાણાની સાથે થોડી ફ્રેશ સમારેલી કોથમરી પણ ઉમેરશું. સાથે 7 થી 8 કળી લસણ, થોડા આદુના ટુકડા અને 2 લીલા મરચાં લીધેલા છે. તો આદુ અને લસણ આપણે મિક્સર જારમાં ઉમેરી દેશું અને મરચાંના રફલી ટુકડા કરી લેશું, જેથી પીસવામાં સરળતા રહે. મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. એની સાથે 2 ચમચી જેટલું દહીં ઉમેરી અને એકદમ સરસ પીસી લેશું. તો અહીંયા બધું સરસ પીસી લીધું છે. તો પીસેલી પેસ્ટ છે ને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. વટાણા આ રીતે થોડા દરદરા પીસવાના છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરી નાખવાની. જ્યારે ઢોકળા ખાવા વટાણા મોઢામાં આવશે ને બહુ મસ્ત લાગશે. હવે ઢોકળાનું બેટર બનાવવા માટે આપણે જે કપ ભરીને વટાણા લીધા છે ને એ જ કપ ભરીને સૂજી કે રવો લેશું. સૂજી તમારી પાસે બારીક કે મોટી જે હોય એ લઈ શકો છો. જે કપ ભરીને આપણે વટાણા લીધેલા ને એ જ કપ ભરીને આપણે રવો લીધેલો છે. ઢોકળાને સરસ બાઇન્ડિંગ આપવા માટે અહીંયા મેં 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે અને સાથે 3 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરશું. તમારી પાસે ચોખાનો લોટ હાજર ના હોય તો તમે એકલો ચણાનો લોટ અને રવાથી પણ આ ઢોકળા બનાવી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને બધી જ સામગ્રી પહેલાં મિક્સ કરી લેશું. આ સિવાય પણ ફ્રેન્ડ્સ, મેં તમારી સાથે ઇન્સ્ટન્ટ ઢોકળાની ઘણી રેસીપી શેર કરેલી છે. લિંક તમને ઉપર આઈ બટન પર મળી જશે. બધું સરસ મિક્સ કરી લીધું છે. તો હવે 1 વાટકી દહીં ઉમેરશું. આપણે જે વાટકી ભરીને રવો અને વટાણા લીધેલા છે ને એ જ વાટકી ભરીને અત્યારે દહીં ઉમેરેલું છે. બધું સરસ મિક્સ કરી લેશું. અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે, પણ અહીંયા તમે જુઓ કે આ બેટર થીક છે. આપણે રવો, ચણાનો લોટ અને ચોખાનો લોટ ત્રણેય વસ્તુનો ઉપયોગ કરેલો છે ને એ બધું જ પાણી પીશે, એટલે વધારે 1 વાટકી જેટલું પાણી ઉમેરશું. ટોટલ 1 વાટકી દહીં અને 1 વાટકી પાણી ઉમેરી અને આ બેટર આપણે તૈયાર કરી લેવાનું. અહીંયા બધું મિક્સ કરતાં તમે જોઈ શકો છો બેટરની કન્સિસ્ટન્સી આ રીતે છે. થોડી વાર આ બેટર રેસ્ટ કરશે ને ત્યાં બેટર પરફેક્ટ તૈયાર થઈ જશે. હવે આપણું બેટર રેસ્ટ કરે ને ત્યાં સુધીમાં આપણે ઢોકળા સાથે ખાવા માટે લીલા લસણની ચટણી બનાવી લઈએ. તો ચટણી બનાવવા માટે મિક્સર જારમાં આપણે 4 ચમચી જેટલું લીલું લસણ ઉમેરશું. એની સાથે જ દાંડલી સહિત કોથમરી પણ ઉમેરી દઈશું. ચટણી બનાવતા હોય ને તો બને ત્યાં સુધી દાંડલી સહિત જ કોથમરીનો ઉપયોગ કરવાનો. દાંડલીમાં ખૂબ જ સરસ સ્વાદ હોય છે, એટલે તમારી ચટણી ટેસ્ટી તૈયાર થશે. ચટણીને તીખાશ આપવા માટે 2 લીલા મરચાં રફલી સમારીને ઉમેરી દઈશું. સાથે થોડા આદુના ટુકડા, 7 થી 8 મીઠા લીમડાના પાન. ચટણીને થિકનેસ આપવા માટે 15 થી 20 સિંગદાણા ઉમેરશું. અડધા લીંબુનો રસ ઉમેરશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને ચટણી એકદમ સરસ પીસાઈ જાય એ માટે 2 ચમચી જેટલું પાણી ઉમેરશું. ચટણી પીસી લેશું. તો અહીંયા સ્પેશિયલ લીલા લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે અને ફ્રેન્ડ્સ, કલર તો જુઓ તમે, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું છે ને. ચટણી એક બાઉલમાં લઈ લેશું. તૈયાર થયેલી ચટણી સાઈડ પર રાખી દઈશું અને હવે ઢોકળાનું બેટર ચેક કરી લેશું. થોડી વાર પછી જોઈએ તો બેટર થોડું થીક થઈ ગયું છે અને ઢોકળા માટે કન્સિસ્ટન્સી પરફેક્ટ થઈ ગઈ છે. અત્યારે આપણે 1 થાળી જેટલું બેટર એક બીજા બાઉલમાં લઈ લેશું અને ઢોકળા તમારે જેમાં સ્ટીમ કરવાના હોય ને એમાં પાણી પણ ગરમ કરવા મૂકી દેવાનું. હવે આ ઢોકળા ઠંડા થયા પછી પણ ગળામાં અટકાય નહીં એ માટે 1 ચમચી જેટલું તેલ ઉમેરશું.
ઢોકળા એકદમ સોફ્ટ અને સ્પોન્જી બનાવવા માટે 1/4 ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા ઉમેરશું અને કુકિંગ સોડા ઉપર આપણે 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરશું. બધું જ બેટર સાથે સરસ મિક્સ કરી લેશું. આ બધી પ્રોસેસ કરો ત્યારે ઢોકળા સ્ટીમ કરવાના છે ને એમાં પાણી પણ ગરમ કરવા મૂકી દેવાનું. ઘણી વખત બાળકો વટાણા ખાવા પસંદ નથી કરતા, તો ફ્રેન્ડ્સ આ રીતે તમે ઢોકળા બનાવશો ને તો તમારા બાળકો પણ માગીને ખાશે. એટલા મસ્ત ટેસ્ટી આ ઢોકળા તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ ટેસ્ટી તો થાય છે, સાથે સાથે હેલ્ધી તો ખરા જ. અહીંયા બધું મિક્સ કરતાં તમે જોઈ શકો છો કે બેટર એકદમ સરસ ફૂલી ગયું છે. તો અહીંયા એક થાળીમાં આપણે 2 ટીપા જેટલું તેલ ઉમેરી અને થાળી સરસ ગ્રીસ કરી લેશું. અને બસ તરત જ તૈયાર કરેલું બેટર થાળીમાં લઈ લેશું. આ સિવાય પણ ફ્રેન્ડ્સ તમારે કોઈ ઇન્સ્ટન્ટ ઢોકળાની રેસીપી જોવી હોય ને તો મને કમેન્ટ કરીને જણાવજો. એ રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. હવે ઉપર થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું અને બસ તૈયાર થયેલી થાળી સ્ટીમ કરી લેશું. અહીં આપણે બધી પ્રોસેસ કરીને ત્યાં સુધીમાં કડાઈમાં રહેલું પાણી પણ સરસ ઉકળી ગયું છે. તો હવે ઢોકળા સ્ટીમ થાય તો કડાઈ બિલકુલ કાળી ના પડે ને એ માટે લીંબુનું છોતરું ઉમેરી દઈશું. સ્ટેન્ડ રાખશું, સ્ટેન્ડ ઉપર તૈયાર કરેલી થાળી મૂકી દઈશું. ઢાંકણ ઢાંકી દઈશું. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું અને ઢોકળાને 15થી 17 મિનિટ સુધી સ્ટીમ કરી લઈશું. ઢોકળા સ્ટીમ કરવા મૂક્યાને 15 મિનિટ જેવો સમય થઈ ગયો છે. એક વખત ચેક કરી લઈએ. તો અહીંયા મેં એક ટૂથપીક લીધી છે. ટૂથપીક અંદર નાખશું. તમે જુઓ કે ટૂથપીક એકદમ ક્લીન બહાર આવે છે. મીન્સ કે આપણા ઢોકળા સરસ સ્ટીમ થઈ ગયા છે. તૈયાર થયેલી થાળી બહાર કાઢી લેશું અને વધારાનું 2 ગ્લાસ પાણી ઉમેરી દઈશું. ઢોકળા સ્ટીમ કરવા માટે પૂરતું પાણી હોવું જરૂરી છે. જો નીચે પૂરતું પાણી નહીં હોય ને તો તમારા ઢોકળા એકદમ કડક થશે. એટલે એકદમ પોચા અને ફ્લફી ઢોકળા જોતા હોય ને તો પાણીનું પ્રમાણ માપે રાખવાનું. અને આપણે જે બીજી થાળી છે ને એ પણ સ્ટીમ કરવા મૂકી દઈશું. અહીંયા ઢોકળા થોડા ઠંડા થાય ને એટલે ઢોકળા ઉપર કટ લગાવી દઈશું. આપણે કટ લગાવીએ ને ત્યાં ઢોકળા ઉપર આપણે સ્પેશિયલ વઘાર કરવાનો છે, તો એના માટે સાઈડમાં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. ફ્રેન્ડ્સ ઢોકળા કટ થતાં જ તમને આઈડિયા આવી જતો હશે કે આ ઢોકળા કેટલા સોફ્ટ અને સ્પોન્જી બનેલા છે. વઘાર માટે તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો તેલમાં 1 ચમચી રાઈ, 1 ચમચી સફેદ તલ, સાથે 1 લીલા મરચાંના ટુકડા અને 7 થી 8 મીઠા લીમડાના પાન ઉમેરશું. વઘાર સારી રીતે કકડાવી લેશું. તો ઢોકળા માટેનો સ્પેશિયલ વઘાર તૈયાર થઈ ગયો છે. તો તૈયાર કરેલો વઘાર આપણે ઢોકળા પર પાથરી દઈશું. સાથે થોડી ફ્રેશ કોથમરી પણ ઉમેરી દઈશું અને વઘાર ઢોકળા ઉપર સારી રીતે ફેલાવી દઈશું. તમે જોઈ શકો છો કેટલી મસ્ત જાળી છે આ ઢોકળામાં. એકદમ સોફ્ટ અને સ્પોન્જી. તો ફ્રેન્ડ્સ લીલા લસણની ચટણી સાથે આ ઢોકળા એટલા મસ્ત લાગે છે ને, એક વખત બનાવી લીધા ને તો વારે વારે બનાવશો. ઢોકળા સાથે ખાવા માટે આપણે સિંગ તેલ પણ મૂકેલું છે અને લીલા લસણની ચટણી પણ મૂકેલી છે. જો ફ્રેન્ડ્સ તમને મારા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.